Easy Engineering, where the engineering is made simple. Subject Power Electronics, topic SCR commutation. Now the very first question that arises in our mind is that what is the commutation? Commutation નો મતલબ શું થાય, રાઈટ? આ શબ્દ તમારા લોકો ખૂબ સારી રીતે યાદ રાખવો પડશે. So what is commutation? Commutation is a process to turn off the SCR. Commutation એક એવી પ્રોસેસ છે કે જેની મદદથી SCR ને બંધ કરી શકાય, કે ત્યારબાદ એમાંથી કોઈ પણ પ્રકારનો કરંટ પસાર થઈ શકતો નથી અને એ એક ઓપન સ્વિચની જેમ કામ કરશે. મતલબ કે સ્વિચ જાણે ઓફ થઈ ગઈ. ઓપન એટલે ઓફ, ઓન એટલે ક્લોઝ, એટલે SCR જે છે સંપૂર્ણપણે ઓફ થઈ ગયો એમ સમજી શકાય. સો વોટ ઇઝ કમ્યુટેશન? કમ્યુટેશન ઇઝ અ પ્રોસેસ બાય વર્ચ્યુ ઓફ વિચ વી આર એબલ ટુ ટર્ન ઓફ ધ SCR. કમ્યુટેશનની એટલે એક એવી પ્રોસેસ થઈ છે કે જેની અંદર SCR ને આપણે બંધ કરીએ છીએ. સો વોટ ઇઝ કમ્યુટેશન? કમ્યુટેશન ઇઝ અ પ્રોસેસ ટુ ટર્ન ઓફ ધ SCR. Now what are the different methods to turn on SCR? ઓફ કરવાની મેથડ સમજતા પહેલા let us understand the process to turn on the SCR. What are the various different methods to turn on SCR? તો 5 જેટલી પ્રોસેસ છે, મેથડ્સ છે કે જેની મદદથી SCR ને આપણે ચાલુ કરી શકીએ. સૌથી પહેલા તો ફોરવર્ડ વોલ્ટેજ ટ્રિગરિંગ દ્વારા. ફોર એક્ઝામ્પલ કોઈ વોલ્ટેજ તમે વધારતા જાઓ SCR ના ક્રોસમાં, તો આપણે SCR ની કેરેક્ટરિસ્ટિક ભણેલા છીએ અને એના દ્વારા આપણે જોયું કે ધીરે ધીરે કરતાં કરતાં એના જંકશન J2 જે રિવર્સ બાયસમાં છે અને ઓવરઓલ માનો કે એનો ફોરવર્ડ બાયર બ્રેકઓવર વોલ્ટેજ ફોર એક્ઝામ્પલ 25 વોલ્ટેજ છે, તો જેવો તમે 25 વોલ્ટેજથી વધારે વોલ્ટેજ આપશો એટલે ઓટોમેટિકલી SCR નું જંકશન J2 બ્રેક થઈ જશે અને SCR જે છે ફોરવર્ડ બાયસ ટ્રિગર થઈ ગયો છે એમ કહી શકાય. SCR છે it will start to conduct the current in forward direction, that is from anode to cathode. એટલે એક આ મેથડ થઈ કે જેના દ્વારા આપણે પોઝિટિવ વોલ્ટેજ વધારતા જઈએ અને એટલો વધી જાય કે એનું જંકશન J2 બ્રેક થઈ જાય અને SCR જે છે ફોરવર્ડ દિશામાં ચાલુ થઈ જાય. બીજી મેથડ જે ખૂબ જ વાઇડલી એક્સેપ્ટેડ છે, યુઝ થાય છે અને જેના મારફત મોટાભાગના કંટ્રોલ થાય છે, દેટ ઇઝ ગેટ ટ્રિગરિંગ. મતલબ કે SCR ના ગેટને તમે ટ્રિગરિંગ પલ્સ આપો અને SCR જે છે ચાલુ થઈ જાય. થર્ડ મેથડ જે છે એ વણમાગ્યો SCR ને ચાલુ કરવાની મેથડ છે. આપણી ઈચ્છા ન હોય પરંતુ ચાલુ થઈ જાય. ફોર એક્ઝામ્પલ dV/dt અથવા di/dt. બોથ ધીસ ટોપિક્સ વી હેવ કવર્ડ ઇન અવર લાસ્ટ વિડીયો. dV/dt અથવા di/dt મતલબ કે રેટ ઓફ ચેન્જ ઓફ વોલ્ટેજ વિથ રેફરન્સ ટુ ટાઈમ. જે dV/dt અથવા જો di/dt વધી જાય એની મર્યાદા કરતાં તો SCR જે છે માલ ફંક્શન થઈ જાય અથવા SCR જે છે ચાલુ થઈ જાય, ડેમેજ પણ થઈ શકે છે. ફોર્થ મેથડ ઇઝ ધેટ ઓફ ધ ટેમ્પરેચર ઓર થર્મલ ટ્રિગરિંગ. આપણે જાણીએ છીએ કે SCR જે છે મોટાભાગે સિલિકોન અથવા જર્મેનિયમના બનેલા હોય છે. સો વેન temperature increases, the covalent bond in the semiconductor material starts triggering, starts breaking. બરાબર છે? અને એક covalent bond જે છે બ્રેક થાય then it will generate 2 electrons, right? And these electrons will lead to leakage current. અને જો ટેમ્પરેચર વધારે પડતું વધી જાય થર્મલ ટ્રિગરિંગ થઈ જશે, જેથી કરીને covalent bond તૂટી જશે અને SCR જે છે તમારો વગર ઈચ્છાએ પણ ટેમ્પરેચર વધવાના કારણે ચાલુ થઈ જાય. એટલા માટે કહેવામાં આવે છે કે અમુક ડિવાઇસને અમુક ટેમ્પરેચરથી વધારે દિશામાં રાખવામાં આવતા નથી. એનું રીઝન, વન ઓફ ધ રીઝન આ છે. અને નેક્સ્ટ એન્ડ લાસ્ટ આઇટમ ઇઝ ધેટ ઓફ ધ લાઇટ ટ્રિગરિંગ. વી હેવ ઓલરેડી ડિસ્કસ ધીસ ટોપિક ઇન અવર લાસ્ટ વિડીયો ધેટ LASCR. યસ, ઇન કેસ ઓફ ધ LASCR, જો આપણે લાઇટને એના જંકશન J2 પર મૂકીએ, આપણે આપીએ તો એ SCR જે છે લાઇટ દ્વારા ટ્રિગર થઈ જશે, લાઇટ દ્વારા ચાલુ થઈ જશે. એના ગેટ પર આપણે લાઇટ નાખવાની થાય. સો ધીઝ આર ધ 5 ડિફરન્ટ મેથડ્સ: ફોરવર્ડ વોલ્ટેજ, ગેટ ટ્રિગરિંગ, dV/dt અથવા di/dt અને થર્મલ ટ્રિગરિંગ અને છેલ્લે લાઇટ ટ્રિગરિંગ જેમ કે LASCR માં, કે જેની મદદથી આપણે SCR ને ચાલુ કરી શકીએ છીએ. સો ધીઝ આર ધ મેથડ્સ ટુ ટર્ન ઓન ધ SCR. નાઉ વોટ આર ધ કન્ડિશન્સ ટુ કીપ SCR ઇન ઓન પોઝિશન? આપણે જાણીએ છીએ કે SCR અંદર હોલ્ડિંગ કરંટ અને લેચિંગ કરંટ બે ટર્મ્સ આવે છે. આપણે શોર્ટમાં વાત સાંભળી લઈએ, વિચારી લઈએ તો હોલ્ડિંગ કરંટ ઇટ ઇઝ અ મિનિમમ અમાઉન્ટ ઓફ કરંટ ધેટ રિક્વાયર્ડ ટુ બી ફ્લોન ઇન ધ SCR ટુ કીપ ધ SCR ઇન ઓન કન્ડિશન. જો હોલ્ડિંગ કરંટ કરતાં કરંટ નીચે જશે તો SCR જે છે એ ચાલુ રહી શકશે નહીં, SCR બંધ થઈ જશે. અને બીજી છે કન્ડિશન જે છે કે SCR ના અક્રોસનો જે ફોરવર્ડ બાયસિંગ જે છે એના માટેનો વોલ્ટેજ અક્રોસ ધ એનોડ should definitely be voltage should always be greater than the voltage across the cathode. So what are the two conditions to keep the SCR in on condition?
પહેલી કન્ડિશન છે કે તમારો જે કરંટ છે એ હોલ્ડિંગ કરંટ કરતા નીચે જવો જોઈએ નહીં. મતલબ કે થાઇરિસ્ટરનો કરંટ, એસસીઆરનો કરંટ જે છે એ હોલ્ડિંગ કરંટ કરતા નીચે જવો જોઈએ નહીં, નહીતર એસસીઆર ઓફ કન્ડિશનમાં આવી જશે. બીજી કન્ડિશન છે કે એ ફોરવર્ડ બાયસ જ હોવો જોઈએ. મતલબ કે એનોડના જે વોલ્ટેજ છે એ કેથોડ કરતા હંમેશા વધારે હોવા જોઈએ. એનોડ should always be positive than that of the cathode so that SCR always remains in forward bias condition. આ બે કન્ડિશન જો ફૂલફિલ થતી હશે તો જ SCR જે છે એ ચાલુ રહી શકશે, બાકી SCR ઓટોમેટિકલી સ્વિચ ઓફ થઈ જશે, ઓપન થઈ જશે. Now what are the methods, conditions to turn off SCR? આપણે હમણાં જ જે પ્રકારે ચર્ચા કરી કે જે આપણે લાસ્ટ ટાઈમ ચર્ચા કરી એ જ કે જો ફોરવર્ડ કરંટ અથવા તો SCR કે થાઇરિસ્ટરનો કરંટ જો હોલ્ડિંગ કરંટ કરતા નીચે જશે તો SCR સ્વિચ ઓફ થઈ જશે. અને બીજું, જો સફિશિયન્ટ રિવર્સ વોલ્ટેજના અક્રોસમાં આપવામાં આવે કે જેટલા સમય માટે કેટલા, તો કે એનો પોતાનો ફોરવર્ડ બ્લોકિંગ સ્ટેટ જે છે પાછું રીગેઇન કરી લે, આટલા સમય માટે જો રિવર્સ પલ્સ આપવામાં આવે તો SCR સ્વિચ ઓફ થઈ જશે. રિવર્સ આપણે પેલું જે સ્ટેટ આગળના માનો કે સ્લાઇડમાં જોયું એના કરતા એની કોરોલરી છે કે હોલ્ડિંગ કરંટ કરતા જો કરંટ નીચે જાય તો SCR સ્વિચ ઓફ થઈ જાય. સો ધીસ ઇઝ ધ ફર્સ્ટ કન્ડિશન કે હોલ્ડિંગ કરંટ કરતા તમારો થાઇરિસ્ટરનો કરંટ લો થઈ જવો જોઈએ. અથવા બીજી કન્ડિશન જે છે એટલો સફિશિયન્ટ અમાઉન્ટ ઓફ ધ રિવર્સ વોલ્ટેજ તમે આપો કે SCR જે છે એ રિવર્સ બાયસ માંથી પાછું એનું ફોરવર્ડ બ્લોકિંગ સ્ટેટ જે છે એ હાસિલ કરી લે. મતલબ કે સફિશિયન્ટ રિવર્સ વોલ્ટેજ એના અક્રોસમાં આપો જેથી કરીને એનું ફોરવર્ડ બ્લોકિંગ સ્ટેટ છે પાછું આવી જાય. સો ધીઝ આર ધ ટુ કન્ડિશન્સ ટુ ટર્ન ઓફ ધ SCR. નાઉ વોટ આર ધ કમ્યુટેશન મેથડ? કમ્યુટેશન મેથડ છે બે પ્રકારના, નેચરલ અને ફોર્સ્ડ. ઇન કેસ ઓફ ધ નેચરલ આપણે કોઈ પણ પ્રકારની ઓક્સિલરી એસેસરીઝ કે એક્સ્ટ્રા સર્કિટરી આપવી પડતી નથી. whereas in case of the forced conditions, forced commutation method, we will have to use certain tricks, certain method to turn off the SCR from the on state. Now what is natural commutation? As I have said, it is not possible in DC but occurs naturally in AC. શા માટે? કારણ કે AC ની અંદર હર પોઝિટિવ હાફ સાયકલ પછી નેગેટિવ હાફ સાયકલ આવશે જે ઓટોમેટિકલી SCR ને ટર્ન ઓફ કરી દેશે. અને બીજું, either load current becomes lesser than the holding current value તો પણ ઓટોમેટિકલી SCR જે છે એ સ્વિચ ઓફ થઈ જશે. મતલબ કે SCR ને કોઈ પણ રીતે કાં તો હોલ્ડિંગ કરંટ કરતા નીચે કરંટ લાવો અથવા રિવર્સ બાયસમાં વોલ્ટેજ આપી અને તમે ઓફ કરી શકો છો. આ જો માનો કે AC હોય સપ્લાય તો એમાં ઓટોમેટિકલી કશું જ કર્યા વગર આવી જશે. આ માટે થઈ એને નેચરલ કમ્યુટેશન કરવામાં આવે છે. બટ this is not possible in case of the DC. Why? Because DC ની અંદર નેગેટિવ હાફ સાયકલ જેવું કશું જ છે નહીં. So in case of the DC we'll have to definitely use the forced commutation, right? Automatic or natural commutation is not possible in case of DC supply. So extra circuit is required to forcefully turn off the SCR. Otherwise SCR બંધ થશે નહીં. પણ આપણે જાણીએ છીએ કે મોટા ભાગની સર્કિટરીઝ જે છે whether it is power side or control side મોટા ભાગે એની અંદર ઓપરેટિંગ સાઇડ જે છે એ DC સાઇડે હોય છે. એટલે forced commutation જે છે it plays very important role in case of the SCR commutation. અને એટલા માટે જ forced commutation છે it is widely used in almost all sort of commutations. Now commutation may also be classified as voltage commutation કે જેની અંદર આપણે રિવર્સ વોલ્ટેજ આપશું SCR ના ક્રોસમાં to turn off the SCR so that the SCR again acquires its forward blocking state, and other is current commutation કે જેની અંદર will be trying to keep the current so low as to reduce it below the holding current, right? So these are the two different types of commutation, voltage commutation and current commutation. If reverse voltage is applied across the SCR and SCR turns off, it is voltage commutation. If holding current is current across the SCR is reduced lesser than the holding current, then that is known as current commutation. Now there are different types of commutation.
class A, class B, class C, class D, class E and class F. Now what are the different types of combination that will be seen later on, but as of now you will have to remember, yes, you will have to remember to turn off the thyristor or SCR. Either thyristor current should be reduced lesser than that of the holding current, or voltage across it must be reversed. Again I am reminding to you that you will have to remember to turn the thyristor off from the on state. Either thyristor current should be reduced to lesser than the value of the holding current, or voltage across it must be reversed. And regarding the type of commutations, we will be seeing it in our next video. For all such type of information regarding the engineering, keep watching Easy Engineering. Thank you.